हेलो एंड वेलकम बैक टू लेट्स लर्न इन गुजराती। आज આપણે 107મી ભારતીય વિજ્ઞાન કોંગ્રેસ વિશેની માહિતી મેળવીશું। તો વિડીયોમાં કોઈ પણ જગ્યા ડિલે કર્યા વગર વિડીયોને શરૂ કરીએ। સર્વપ્રથમ આપણે 107th સેશન ઓફ આઈએસસી એટલે કે ભારતીય વિજ્ઞાન કોંગ્રેસની માહિતી મેળવીએ। વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 3 થી 7 જાન્યુઆરી 2020 દરમિયાન યોજાનારા 107મી ભારતીય વિજ્ઞાન કોંગ્રેસનું ઉદ્ઘાટન કર્યું છે। આ કોંગ્રેસની વાત કરવામાં આવે તો આ કોંગ્રેસની થીમ આ વર્ષની સાયન્સ એન્ડ ટેકનોલોજી રૂરલ ડેવલપમેન્ટ આપવામાં આવી છે। આ ભારતીય વિજ્ઞાન કોંગ્રેસની વેન્યુની વાત કરવામાં આવે તો યુનિવર્સિટી ઓફ એગ્રીકલ્ચર સાયન્સીસ એટલે કે યુએએસબી કે જે જીકેવીકે કેમ્પસમાં આવેલું છે તથા આ બેંગ્લોર કર્ણાટકમાં આયોજિત કરવામાં આવ્યું હતું। અહીં વિશેષ વાત કરવામાં આવે તો આ કોંગ્રેસ એટલે કે આ ભારતીય વિજ્ઞાન કોંગ્રેસના 107મા સેશનમાં સર્વપ્રથમ ઇતિહાસમાં પ્રથમ વખત ખેડૂત વિજ્ઞાન કોંગ્રેસનું આયોજન કરવામાં આવ્યું છે। એટલે કે 107 વર્ષના ઇતિહાસમાં સર્વપ્રથમ ખેડૂત વિજ્ઞાન કોંગ્રેસનું આયોજન આ વર્ષે કરવામાં આવ્યું છે। આગળ વધીએ। આ કોંગ્રેસમાં કોણ ભાગ લેશે તેની માહિતી મેળવીએ તો ખેતી વિશેષજ્ઞ તથા ખેડૂતો કે જેમણે ખેતીમાં નવીનતા લાવી અને ખેતીમાં મોટો ફાળો આપ્યો છે તેઓ દ્વારા આ સંમેલનમાં હાજરી આપવામાં આવશે। આ સંમેલનની સાથે સાથે વિજ્ઞાન સંચાર સંમેલન કે જે વિજ્ઞાન કોમ્યુનિકેશનની એક પહેલ છે કે જેના દ્વારા વ્યાવસાયિક વિકાસ કરી શકાય તે પણ આ કોંગ્રેસમાં આયોજિત કરવામાં આવનાર છે। આ વર્ષે ભારતીય વિજ્ઞાન કોંગ્રેસમાં પ્રથમ વખત ખેડૂત વિજ્ઞાન કોંગ્રેસ ઉપરાંત અન્ય ઇવેન્ટ્સની વાત કરવામાં આવે તો ચિલ્ડ્રન સાયન્સ કોંગ્રેસ, મહિલા વિજ્ઞાન કોંગ્રેસ અને ભૂતપૂર્વ કુલપતિઓની વિજ્ઞાન કોંગ્રેસનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે। આગળ વાત કરીએ તો આ સંમેલન દરમિયાન જ ભારતીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આઈસ્ટેમ પોર્ટલનો પણ લોન્ચિંગ કરવામાં આવ્યું। આઈસ્ટેમ પોર્ટલ વિશેની માહિતીની વાત કરવામાં આવે તો ભારતીય વિજ્ઞાન તકનીકી અને એન્જિનિયરિંગ સુવિધાઓ માટેનો નકશો એટલે કે આઈસ્ટેમ પોર્ટલ પણ વડાપ્રધાન દ્વારા લોન્ચ કરવામાં આવ્યું। આ પોર્ટલ દ્વારા સંશોધનકારોએ ભારતમાં તેમના સંશોધન અને વિકાસ કાર્યને કરવા માટે યોગ્ય જગ્યા લોકેટ કરી શકે તે માટે જરૂરી એક વિશિષ્ટ પ્રકારની સુવિધાની રીતે આ આઈસ્ટેમ પોર્ટલને બનાવવામાં આવ્યું છે। આગળ વાત કરીએ તો આ સેશન યોજનારી સંસ્થાની વાત કરીએ તો ઇન્ડિયન સાયન્સ કોંગ્રેસ એસોસિએશન દ્વારા ઇન્ડિયન સાયન્સ કોંગ્રેસને 107મા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે। ભારતીય વિજ્ઞાન કોંગ્રેસ એસોસિએશન વિશે વધારાની માહિતીની વાત કરવામાં આવે તો આ સંસ્થાની હેઠળ 30,000થી વધુ વૈજ્ઞાનિકો સદસ્ય ધરાવે છે। આ સંસ્થાના મુખ્ય મથકની વાત કરવામાં આવે તો પશ્ચિમ બંગાળ ખાતે આવેલા કલકત્તામાં આ સંસ્થાનું મુખ્ય મથક આવેલું છે। આગળ જોઈએ આ સંસ્થાની ઉત્પત્તિની વાત કરવામાં આવે તો વર્ષ 1914માં બે બ્રિટિશ રસાયણશાસ્ત્રીઓ કે જેમના નામ પ્રોફેસર જે.એલ. સિમ્પસન્સ તથા પ્રોફેસર પી.એસ. મેકમોહન દ્વારા કરવામાં આવી હતી। આ ઉપરાંત આ સંસ્થાની દ્વારા ભરવામાં આવતી સભાઓની વાત કરવામાં આવે તો તે વાર્ષિક રીતે મળે છે। સામાન્ય રીતે જાન્યુઆરી મહિનાના પહેલા અઠવાડિયામાં આ સંસ્થા દ્વારા ભારતીય વિજ્ઞાન કોંગ્રેસનું આયોજન કરવામાં આવે છે। આગળ વાત કરીએ તો ભારતીય સાયન્સ કોંગ્રેસ એસોસિએશનના ઉદ્દેશની વાત કરીએ તો આ એસોસિએશનની રચના નીચેના ઉદ્દેશો સાથે કરવામાં આવી હતી। તેમાં સર્વપ્રથમ વાત કરવામાં આવે તો ભારતમાં વિજ્ઞાનને આગળ વધારવા અને પ્રોત્સાહન આપવું, ભારતમાં યોગ્ય સ્તરે વાર્ષિક કોંગ્રેસ યોજવી, ઇચ્છનીય ગણી શકાય તેવા જર્નલ, માહિતી વ્યવહાર અને અન્ય પ્રકાશનો પ્રકાશિત કરવા તથા વિજ્ઞાનના પ્રમોશન માટે ભંડોળ અને સંપત્તિ સુરક્ષિત અને સંચાલિત કરવા જેવા કાર્ય આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે। સો વિદ્યાર્થી મિત્રો, આ હતો 107મી ભારતીય વિજ્ઞાન કોંગ્રેસને લગતો વિડીયો। જો તમને વિડીયો પસંદ પડે તો પ્લીઝ તેને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને લેટ્સ લર્ન ઇન ગુજરાતીને તથા આ વિડીયોની પીડીએફ તમને લેટ્સ લર્ન ગુજરાતી ઓફિશિયલ
ટેલિગ્રામ ચેનલમાંથી ડાઉનલોડ કરી શકો છો. વિડીયો જોવા માટે આભાર.